नमस्कार एसएनबी न्यूज में हूं दिनेश मकवाण आपनो हार्दिक स्वागत करू छु। जोइए सौप्रथम आजना मुख्य समाचार। दहेजना संवेदी गांव में हद में एक कंपनी की कंस्ट्रक्शन साइट पर भयंकर आग। लोकना सरिया कटिंग करती वेला तणखा ने कारण आग फाटी निकली होवानो अनुमान। 70 वर्षीय वृद्ध को निराधार बालकों की परवरिश करना सामे एने के वारे भणिपत सिंह चौहान आया करसे तेओनी देखरेख। भरूच जिला में घरफोड़ चोरी नो भेद उकेलायो। एकल व्यक्ति 6 लाख रूपया की चोरी ने अंजाम आप्यो होनो विस्फोट। अनेक मकानों ने निशान बनाव्या होवानी कबूलात। भरूच जिला में आग की वणजा। भरूच जिला ना हासोड खाते लाकड़ा ना भूसा में आग तो जंबूसर ना मंगला नजीक ट्रक सड़क्यू थी। भरूच शहर ना सतत वाहनों की धमधमता विस्तार स्टेशन रोड पर इंदिरा नगर झूपड़पट्टी में आग। मकान में आग लगता फायर फाइटर दौड़तो। श्रमिकों की सारवार जिला में 4 धन्वंतरी आरोग्य रथ नो प्रारंभ। भरूच जिला कलेक्टर लीली झंडी आपी रथ नो प्रारंभ करावियो। भरूच जिलाना दर्शक मित्रों मां न्यूज क्षेत्रे अग्रेसर एवी एसएमपी न्यूज भरूच हवे सोशल मीडिया साथे इलेक्ट्रॉनिक मीडिया थकी पण कार्यरत बनी छे। जे एसएमपी न्यूज ना दर्शक मित्रों पुरापट्टी विस्तार ना परिवर्तन चैनल ना केबल कनेक्शन मां चैनल नंबर 981 ऊपर सांजे 8 वागे निहाळी सको छो। आपना विस्तार नी कोई पण समस्या ने तंत्र सुधी पहोंचाडवा हर हमेशा एसएमपी न्यूज अग्रेसर रहेशे। શું નવું ઘર વસાવવાનું ઈચ્છો છો? તો આવો શુભમ હિલ્સમાં, જ્યાં બંગલોઝ, શોપ અને ફ્લેટ સાથે અનેક જીવન જરૂરિયાતની સામગ્રી મળી રહેશે ઘર આંગણે જ। શુભમ હિલ્સમાં તમારી ખુશીઓમાં એક નવી ખુશીનો સમાવેશ કરે છે। શુભમ હિલ્સમાં તમારી તમામ ઈચ્છાઓ યુક્ત અને જીવનભર આનંદનું વચન આપે છે। અનંત આરામ, અવિરત શાંતિનો અનુભવ એટલે શુભમ હિલ્સ। सुंदर प्रोजेक्ट साथे तमारा भविष्यना वैभवी घरनो तमारु सपनो पूर्ण करो। शुभम हिल्स मा हॉस्पिटल, मेडिकल, ज्वेलरी, स्टेशनरी, पिज़्ज़ा कॉर्नर, बैंक, जिम, कॉफी शॉप, प्रोविजन स्टोर अने ऑफिसो पण उपलब्ध। शुभम हिल्स मा अनेक सुविधाओ जेवी के आकर्षक एंट्री गेट, सीसीटीवी कैमरा, सीनियर सिटीजन स्टिंग एरिया, स्ट्रीट लाइट, सिक्योरिटी कैबिन, सुंदर गार्डन, आरसीसी रोड अने हाँ बाळकों माटे चिल्ड्रन प्ले एरियो तो खरोज। बांधकाम सुविधाओ आरसीसी फ्लोरिंग, किचन, बाथरूम, टॉयलेट, कलर, बारी, दरवाजा, पब्लिंग, इलेक्ट्रिफिकेशन, लिफ्ट अने जनरेटर साथे पानी नी सुविधाओ तो खरी। तो रासायनी जुओ छो? આજે જ મુલાકાત કરો શુભમ હિલ્સ ની। સ્થળ તવરા રોડ, ભરૂચ। બુકિંગ સંપર્ક નંબર 87585-9742, 72-288-66-934। ભૂલાય નહીં શુભમ હિલ્સ। દહેજ ના સંવેટી ગામ ની હદ માં એક કંપની ના કન્સ્ટ્રક્શન ની સાઇટ ઉપર આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી। भरूच जिलाना दहेज पंथकना संभेटी गामनी हदमा एसपीसी लिमिटेड कंपनीनी कंस्ट्रक्शन साइट चाली रही छे अने त्यां कामगीरी चाली रही होय ते दरमियान लोखंडना सळिया मशीन वडे कटिंग करती वेळा तणखाना कारणे आग फाटी निकळी हती। परंतु आग फाटी निकळ्या बाद पण आग उपर काबू लेवा माटे फायर सेफ्टीना साधनोनो अभाव जोवा मळ्यो हतो અને આગ લાગતા જ આજુબાજુમાં કામ કરી રહેલા લોકોએ પોતાનું જીવ બચાવી સ્થળ ઉપરથી ભાગવાની ફરજ પડી હતી। અત્યારે પણ ફાયર સેફ્ટી વિના જ કન્સ્ટ્રક્શનની કામગીરી ચાલી રહી હોય જેને લઈને ફાયર સેફ્ટી ઇન્સ્પેક્ટર અથવા તો ભરૂચ સેફ્ટી ઇન્સ્પેક્ટરની કામગીરી સામે સવાલો ઉભા થઈ ગયા છે। આગની ઘટના બન્યા બાદ સ્થાનિકોએ રેતીનો માળો ચલાવ્યો હતો, પરંતુ છતાં પણ આગ ઉપર કાબુ લેવાયો ન હતો અને અંતે નજીકની એટીસી કંપનીમાંથી ફાયર ફાઇટરો બોલાવવાની ફરજ પડી હતી અને ફાયર બંબાવે સ્થળ ઉપર દોડી આવી પાણીનો માળો ચલાવવાની ફરજ પડી હતી। પરંતુ આવી કોઈ દુર્ઘટના ઘટે તો સ્થળ ઉપર ફાયર સેફ્ટીના સાધનો હોવા જરૂરી છે। ત્યારે ભરૂચમાં ઔદ્યોગિક વસાહતોમાં આગની ઘટનાને પહોંચી વળવા માટે ફાયર સેફ્ટીના સાધનો સમયસર કામ લાગી શકે છે કે કેમ તે પણ તપાસ અને ચકાસણી કરવાની જવાબદારી સેફ્ટી ઇન્સ્પેક્ટરની હોય છે। આજે ઘટેલી ઘટનામાં આગની ઘટના બાદ કામ કરી રહેલા મજૂરોએ પોતાના જીવ બચાવીને ભાગવાની ફરજ પડી હતી, જો કે સ્પષ્ટ પ્રથમ દ્રષ્ટિએ ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો હતો। 70 વર્ષીય વૃદ્ધા 3 નિરાધાર બાળકોની પરવરિશ કરનારની વારે આખરે મહિપત સિંહ ચૌહાણ આવ્યા છે।
नर्मदा जिल्लाना डेडियापालोर तालुकाना सोळापाळा गाम खाते माता ने पिताना मौत बाद निराधार बनेला त्रण बाळकोने तेना बा एटले के बाळकोनी माताની 70 वर्षीय वृद्धा તેઓને પોતાની સાથે નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામે સાથે રાખવા લઈ જાય છે। આ વૃદ્ધ દાદી મધુબેન કાંજીભાઈ વસાવા પોતે મજૂરી કરે છે અને 150 મજૂરી મેળવી બાળકોનું અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે। આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાના કારણે બે બાળકો અભ્યાસ છોડી ચૂક્યા છે, જ્યારે 10 વર્ષીય બાળકી રક્ષિતા ચોથા ધોરણમાં ભણે છે। પરિવારમાં બાળકોને સાચવનારું કોઈ ન હોવાના કારણે બાળકોને પણ સાથે લઈને મજૂરી કરવા માટે જાય છે। સ્થાનિક સ્થળે મજૂરી ન મળે ત્યારે છેક કાઠિયાવાડ સુધી મજૂરી માટે જતા વૃદ્ધ માજી ત્રણેય બાળકોને પણ સાથે લઈ જાય છે। આ પ્રકારની સ્ટોરી સમાચારના માધ્યમથી પ્રકાશિત થઈ છે। અખબારોમાં પ્રસિદ્ધ થયેલી આ સ્ટોરી ખેડા જિલ્લાના સામાજિક કાર્યકર્તા મહિપતસિંહ ચૌહાણ પાસે પહોંચી હતી, ત્યારે બાળકોની પરિસ્થિતિ વાંચીને હચમચી ઉઠેલા મહિપતસિંહ ચૌહાણે પણ બાળકોને શિક્ષણ અન્ય સુવિધાઓ પણ આપવા માટેનો નિર્ધાર કર્યો હતો અને ખેડા જિલ્લામાં આવેલી તેઓની સંસ્થામાં આ બાળકોને લઈ આવી ભણાવી અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટેનો નિર્ધાર કર્યો હતો। પહેલા તો હું મીડિયાના તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું કે અત્યાર સુધી તો સાચું કહું તો મીડિયાને સારું નહોતો માનતો, પણ મને આનંદ આવ્યો કે આ વિસ્તારની અંદર મીડિયા સારું કામ કરી રહી છે, કારણ કે આવા અંતરિયાળ વિસ્તારની અંદર એક આવા જે બાળકોની માહિતી અમારા મધ્ય ગુજરાત સુધી પહોંચાડી કે ખરેખર આવા જરૂરિયાતમંદ બાળકો અહીંયા છે અને એટલા દૂરથી 230 કિલોમીટરથી મને આવવાનું મન થયું, તો સૌ પ્રથમ મીડિયાનો હું પહેલા આભાર વ્યક્ત કરું છું। આવી જ કામગીરી કદાચ ગુજરાતના બીજા મીડિયાકર્મી પણ કરે તો કદાચ સમગ્ર જગ્યાએ આવી જે પણ તકલીફોવાળા કિસ્સાઓ છે એ બહાર આવશે અને જેટલા બી જરૂરિયાતમંદ કામ કરવાવાળા લોકો છે એ જગ્યાએ પહોંચશે અને મીડિયા થકી જ આ કદાચ આ જે શ્રેય મળશે ટોટલી હું મીડિયાને આપું છું। તમે અમારા વિસ્તારની લગભગ પહેલી વાર મુલાકાત લીધી હશે, તો અમારા જે આદિવાસી વિસ્તારના લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો? પહેલા તો શોખ છું સાચું કહું તો કે ભરૂચથી હું ઘણી વાર હું 500 વાર નીકળ્યો છું પણ ભરૂચથી અંદર મેં ક્યારેય આ મતલબ ઇલાકો જોયો નથી। ઘણું પહેલાં તો મને દુઃખ થઈ રહ્યું છે કે યાર બહુ અઘરી લાઈફ છે, આગળ એક દિવસ બે દિવસ બી જીવવું અઘરું છે, પણ આ બધા ખરેખર બહુ મહેનત કરી રહ્યા છે અને સાચી મહેનત કરી રહ્યા છે, કારણ કે અત્યારે અહીંયા 100 રૂપિયા કમાવા બી કદાચ હું જ્યાં માનું છું ત્યાં સુધી બહુ અઘરા છે, તો સરકારે આ બાબતની અંદર અહીંયા થોડું વધારે ધ્યાન આપવાની જરૂર છે। ઠીક છે, એક જ જગ્યાએ ઘણા બધા તમે વિકાસના કામ કરો છો, પહેલાં 500 કરોડ આપ્યા 1000 કરોડ આપ્યા, એને જગ્યાએ તમે વાપરે રાખો છો, રોડ ઉપર રોડના લપેટા થઈ રહ્યા છે, પણ થોડાક ત્યાં કામ બંધ કરીને સાચા અર્થમાં જ્યાં વિકાસની ખરેખર જરૂર છે એવા વિસ્તાર આ નેત્રંગ તાલુકાની અંદર રસ્તા બી મેં જોયા ખૂબ જ અઘરા છે, તો સરકાર જાગે અને કદાચ અમારા વિસ્તારની અંદર જે વિકસિત વિસ્તાર છે મધ્ય ગુજરાત છે કે દક્ષિણ ગુજરાત છે કે ભાઈ ઉત્તર ગુજરાત છે તો નહીં આપે તો ચાલશે, પણ એકાદ વર્ષ બીજી બધી ગ્રાન્ટો બંધ કરીને હું કહું છું કે આ આદિવાસી ઇલાકાને પટ્ટાને આપે તો કદાચ મને લાગે છે કે 50 વર્ષ પાછળ છે એ આગળ આવી શકે અને સાથે કદમથી કદમ મિલાવી શકે। શ્રેષ્ઠ ભારત બનાવવું છે, નેક ભારત બનાવવું છે તો દરેક લોકોનો વિકાસ કરવો પડશે, દરેક વિસ્તારનો વિકાસ કરવો પડશે, ફક્ત એકાદ બે જિલ્લાનો વિકાસ કરવાથી સમૃદ્ધ ગુજરાત નહીં બને। ભરૂચી જે સોરવાળા બગડે તોય ગીત ધૂમ મચાવે તેવી આઈટીઆઈ સુધીનો અભ્યાસ કરેલા અંકલેશ્વરના યુવાને 3 આલ્બમો તૈયાર કર્યા છે। ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના નવા કાંસિયા ગામના રહેતા કૌશલભાઈ સુરેશભાઈ પટેલને નાનપણથી જ ગાવાનો ખૂબ શોખ છે। કૌશલ સુરેશ પટેલની ઉંમર 18 વર્ષની છે, તેઓએ અભ્યાસમાં આઈટીઆઈ સુરત હજીરા ખાતેથી કર્યું છે। યુવાન હાલ તો એપ્રેન્ટિસ તરીકે નોકરીની શોધમાં છે। યુવાનના પરિવારમાં માતા પિતા ભાઈ બહેન અને યુવાનના શોખની શરૂઆતથી જ વાત કરીએ તો યુવાન ધોરણ 6માં અભ્યાસ કરતો હતો તે સમયથી જ પ્રાર્થનામાં ઢોલ વગાડતો હતો અને ત્યારબાદ તેને ગાવાનો શોખ થયો હતો। શાળામાં વિશેષ સમયે તે પણ મિત્રો સાથે ગીતો ગાતો હતો, માતાના ભજન મંડળમાં જતો હતો અને યુવાનને તેમનામાં વધુ રસ પડ્યો હતો। મામાના ખોડલ સાઉન્ડમાં જે તે સમયે પણ તેઓ ભજનો ગાતા હતા અને ત્યારબાદ તેણે ટીમલી સહિત ગુજરાતી ગીત ગાવાની શરૂઆત કરી હતી અને અંકલેશ્વરના નવા કાંસિયા ગામના કૌશલ પટેલને આલ્બમ બનાવવાની પ્રેરણા માતા અને શાળાના મિત્રો થકી મળી હતી। માતા ભજનોમાં જતા હોય અને યુવાને સ્વયં રચિત ટીમલી સહિતના ગીતો બનાવી અત્યાર સુધી 3 આલ્બમ રિલીઝ થયા છે અને અંકલેશ્વરના યુવાનના 3 આલ્બમ હની એક્સપ્રેસ, કાલુ એક્સપ્રેસ અને મોહબ્બત લગ્નો સહિત સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી રહ્યા છે। હાલ 1 મહિના પહેલાં જ ખાસ કરીને અમે જીજે સોલવાળા ભરૂચવાળા બગડે તો આખી દુનિયા ફફડે ટીમલી બનાવી છે અને જે ભરૂચ જિલ્લાના લગ્નમાં પણ હવે ભારે ધૂમ મચાવી રહી છે। મારા ભાઈ
કુશલ કુમાર સુરેશભાઈ છે. હું નવકાશીનો રહેવાસી છું ને મને ગાવાનો ખૂબ શોખ છે. હું ધોરણ છઠ્ઠામ ભણતો હતો ત્યારે હું સ્કૂલમાં પાઠના વખતે ઢોલક વગાડતો. પછી ધીરે ધીરે મને સ્કૂલમાં ગાવાનો શોખ થયો. અમે જ્યારે રિસેસ પડતી હતી ત્યારે હું ફ્રેન્ડ સાથે સ્કૂલમાં અમે બેન જેવું કરીને અમે ગાતા હતા અને ત્યાંથી પછી મને ગાવાનો શોખ થયો. અને મમ્મીનું મહિરા મંડળ ચાલતું હતું એમાં હું જતો હતો, એમાં ઢોલક વગાડતો અને હું ગાતો હતો બી. પછી ધીરે ધીરે મને ગાવાનો શોખ થયો. પછી હું એમાં પ્રોગ્રામમાં જતો હતો, મામાનું ખોડોલ સાઉન્ડ હતું તેમાં જતો હતો અને મામા મને બેસાડતા નહીં ભજન ગાવામાં. ધીરે ધીરે હું ગાતા શીખી ગયો. પછી જ્યારે એક ભાઈ મળ્યા, એ ભાઈએ મને કહ્યું તમારે સોંગ બનાવ્યું છે એટલા કહીને મેં એમને કહ્યું કે હા બનાવ્યું છે. એમને સોંગ લખીને આપ્યું મને. એમનું નામ છે અજય બિલ્ડર, ભરૂચના છે. એમને સોંગ લખીને આપ્યું, મેં ગાયું હાલોલ કમલેશ ભરૂચના સ્ટુડિયોમાં, મમ્મા સ્ટુડિયોમાં. એ સોંગ રિલીઝ કર્યા બાદ પછી મને વર્ષ થઈ ગયું મોહબ્બત સોંગ છે. પછી એ ધીરે કહીને મને આ વર્ષમાં એવું થયું કે મારે ટીમલી બનાવી છે તો મેં ટીમલી બનાવી. એમાં ટીમલીના શબ્દો બી મેં લખ્યા છે કાલુ એક્સપ્રેસ કરીને. એ ટીમલી બને ટીમલી મને સર્ચ સર્કે મળ્યો. પછી એવું કરીને એક જૂના કાસાના ભાઈ છે ડીજેવાળા હની સાઉન્ડ અંકુર પટેલ કરીને, તેમને મને કામ આપ્યું ટીમલીનું. ટીમલી બનાવી, એમાં આપણે ટીમલીમાં ભરૂચનો ઉલ્લેખ હોવાથી ટીમલી ભરૂચમાં ખૂબ બૂમ પડાવે છે, ખૂબ વાયરલ થાય છે અને ખૂબ બધી જગ્યાએ વાગે છે લગ્ન પ્રસંગમાં. તે પણ મને ખૂબ સર સરકાર મળ્યો એટલે હું મારા ભરૂચ જિલ્લા અંકલેશ્વર અને અંકલેશ્વરને મારા ગામનું નામ હું રોશન કરવા માંગુ છું. તમે મને પૂરો સર સરકાર આપજો. સૈનિકોની સારવાર તે જિલ્લામાં ધન્વંતરી આરોગ્ય રથનો પ્રારંભ ભરૂચ જિલ્લા કલેક્ટરે કરાવ્યો હતો. સામાન્ય રીતે બાંધકામ સાઇડ ઉપર કામ કરતા શ્રમિકો કોઈને કોઈ ઈજા ભોગ બને છે ત્યારે તેમને કામ છોડીને હોસ્પિટલના ધક્કા ખાવા ન પડે ત્યારે ગુજરાત સરકાર ધન્વંતરી આરોગ્ય રથ યોજના અંતર્ગત ભરૂચમાં શ્રમયોગીઓ માટે ભરૂચ જિલ્લામાં 4 ધન્વંતરી યોગ્ય રથ ફાળવવામાં આવે છે, જેમાં 108ની જેમ જ શ્રમિક સહાયક હેલ્પલાઈન નંબર 15-53-72 ઉપર સંપર્ક કરતા ત્વરિત સારવાર આપવામાં આવશે. ધન્વંતરી આરોગ્ય રથ યોજના અંતર્ગત બાંધકામ શ્રમયોગીઓની બાંધકામ સાઇટ કડિયાનાકા અને બાંધકામ વસાહતો અને વિના મૂલ્યે પ્રાથમિક સારવાર મળી રહે તે માટે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાએ લીલી ઝંડી બતાવી હતી અને ધન્વંતરી આરોગ્ય રથનું કલેક્ટર કચેરી ખાતે પ્રસ્થાન કરાવ્યું હતું. શ્રમિકોની સહાયતા માટે કાર્યરત શ્રમિક સહાયક હેલ્પલાઇન નંબર 15-53-72 સેવાનો લાભ શ્રમિકોને લઈ શકશે. અને ઉલ્લેખનીય છે કે ધન્વંતરી રથની હેલ્પલાઇન થકી સરકારની શ્રમિકો માટેની કલ્યાણકારી યોજનાઓ જેવી કે ધન્વંતરી આરોગ્ય રથ આકસ્મિક મૃત્યુ સહાયક યોજના, શ્રમિક અન્નપૂર્ણા યોજના, ગો ગ્રીન શ્રમિક યોજના, શ્રમિક પરિવહન યોજના સહિત વિવિધ યોજનાઓનો પણ લાભ મળી શકે અને માહિતી મળી શકે તે અંગેની પૂરી માહિતી પૂરી પાડી હતી. નમસ્કાર, મારું નામ સચિન સુથાર છે. જીવીકે ઇમારા ગ્રીન હેલ્થ સર્વિસીસમાંથી હું પ્રોજેક્ટ કોઓર્ડિનેટર વાત કરું છું. આજરોજ કલેક્ટર ખાતેથી નવી 4 અદ્યતન સુવિધાઓ સાથે સજ્જ થયેલી ધન્વંતરી આરોગ્ય રથનું લોકાર્પણ થઈ રહ્યું છે, જે આ ભરૂચ જિલ્લાની આમ જનતા માટે એક આશીર્વાદરૂપ સમાન છે તથા આની સાથે સાથે જે શ્રમિક આશ્રિતો છે એમના માટે પણ એક લાભકારી સહાય યોજના છે આપણી. અને આ આપણી જે સેવા છે એ કડિયાનાકા પર જઈને જ્યાં બાંધકામ શ્રમિકો રહે છે ત્યાં જઈને એમની બધી પ્રાથમિક સારવાર સાથે જે નોર્મલ જે લેબ ટેસ્ટ છે એની સાથે કરીને એની સાથે સાથે એ લોકોના જે બોર્ડ તરફથી જે સ્કીમ છે એને સમજાવીને ઈ શ્રમ અને ઈ નિર્માણના કાર્ડ પણ કાઢી આપવાની આપણે સુવિધા સાથે સજ્જ થયેલા છે. અને આ એક જે 4 આપણને ધન્વંતરી રથ મળી છે તે આખા ભરૂચ જિલ્લામાં થઈને એક જંબુસર ખાતે જશે, એક ઝઘડિયા ખાતે જશે, એક દહેજ ખાતે અને એક ભરૂચ સિટીમાં રહેશે અને આમ કરીને આ આખા ભરૂચ જિલ્લાને સેવા આપશે. ભરૂચના ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીના એક મકાનમાં આગ ફાટી નીકળતા ફાયર ફાઈટર દોડતું થયું હતું. ભરૂચ જિલ્લામાં 12 કલાકમાં આગની ઘટનાઓના 3 બનાવો બન્યા છે, જેમાં ભરૂચના સ્ટેશન રોડને અડીને આવેલા ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પણ એક મકાનમાં આગ ફાટી નીકળતા ભારે નાશભાગના દ્રશ્યો સર્જાયા હતા. મકાનમાં અચાનક આગ ફાટી નીકળતા ધુમાડા દૂર દૂર સુધી જોવા મળતા એક સમયે ઉપસ્થિત લોકોમાં પણ ગભરાટ ફેલાયો હતો. મકાનમાં લાગેલ આગની ઘટનાના પગલે ઘરની બહાર લોકો નીકળી ગયા હતા પરંતુ ઘર વખડી બળીને ખાક થઈ ગઈ હતી. તો બીજી તરફ ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઈટરોને કરવામાં આવતા ફાયર ફાઈટરના લશ્કરો ઘટનાસ્થળે દોડી ગયા હતા અને 2 ફાયર ટેન્ડરોના દ્વારા વાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, જેના કારણે અન્ય ઝૂંપડામાં રહેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આજ રોજ ભરૂચમાં
नव बनी रहे बस डेपो बाजू में इंदिरानगर खाते एक घर में शॉर्ट सर्किट के कोई कारणोंसर आग लागवानो बनाव बनेलो, जेना पगले भरूच फायर ब्रिगेड द्वारा तात्कालिक घटनास्थले पहुंची संपूर्ण आग ने काबू में करेल छे। अने बस डेपो में लागेली फिक्स फायर इंस्टॉलेशन नी सिस्टम द्वारा तेना उपयोग थी अपने आग ने संपूर्ण काबू में करेल छे। कोई जानहानि के कोई नुकसान थयेल नथी। નેત્રની આઈસ ગર્લ્સ દ્રષ્ટિ વસાવાના સવળ નેતૃત્વ થકી ટીમ ગુજરાતને સુવર્ણ પદક એનાયત કરાયો હતો। જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ ખાતે યોજાયેલા ખેલો ઇન્ડિયા નેશનલ વિન્ટર ઓલિમ્પિક ગેમ 2023 ની ત્રીજી આવૃત્તિ 10મી ફેબ્રુઆરી થી 14મી ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ હતી। આ સ્પર્ધામાં દેશ તરફથી જુદા જુદા 18 રાજ્યોના ખેલાડીઓએ ખેલ ઇન્ડિયા નેશનલ વિન્ટર ગેમમાં ભાગ લીધો હતો, જેમાં ગુલમર્ગ ખાતે સ્પર્ધાનું સમાપન સમારંભ યોજાયો હતો। આ સ્પર્ધામાં ગુજરાતની ટીમે ભરૂચના નેત્રંગની આઈસ ગર્લના સબળ નેતૃત્વે ગુજરાતની ટીમને સુવર્ણ પદક અપાવ્યો હતો, જ્યારે સિલ્વર પદક રાજસ્થાનની ટીમને બોન્ઝ 1 અને પદક દિલ્હી તથા બ્રોન્ઝ 2 પદક તામિલનાડુની ટીમને એનાયત કરવામાં આવ્યો હતો। ખેલો ઇન્ડિયા નેશનલ વિન્ટર ગેમમાં આઈસ સ્ટોકની રમતમાં મહિલા ખેલાડીઓનો પ્રતિનિધિત્વ કરતી જુદી જુદી ઇવેન્ટ જેવી કે ટીમ ગેમ, ટીમ ટાર્ગેટ, ટીમ ડિટેન્સ તથા વિવિધ રમતો રમાડવામાં આવી હતી અને મહિલાઓની કેટેગરીમાં આઈસ સ્ટોક ગેમ રમાઈ હતી। અત્રે ઉલ્લેખનીય છે કે ટીમ ગેમ વુમનમાં ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો। આ ટીમમાં નેત્રંગની આઈસ ગર્લ દ્રષ્ટિ વસાવાએ સિનિયર ગર્લની ટીમને નેતૃત્વ પૂરું પાડ્યું હતું, જેમાં સુરતની સિમરન અગ્રવાલ તથા વિશ્વા તેમજ વાપી જિલ્લાની ખ્યાતિ ગામિતનો પણ સમાવેશ થયો છે। ભરૂચ જિલ્લામાં ઘરફોડ ચોરીને ભેદ ઉકેલી નાખી પોલીસે 6 લાખ રૂપિયાના મુદ્દા માલ સાથે એકની ધરપકડ કરી છે। ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર પીએમ વાળાની ટીમ તથા સી ડિવિઝન પોલીસની સર્વેલન્સ ટીમ તથા તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી ભૌગોલિક પરિસ્થિતિને વાકેફ કરવા સાથે શ્રી હરિબંગલો સોસાયટીની આસપાસ તથા રૂટ ઉપર સીસીટીવી ફૂટેજો મેળવી ટેકનિકલ સર્વેલન્સ સહિત વિવિધ તપાસ હાથ ધરવામાં આવી હતી। ગરફોડ ચોરી શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા। સતત 4 દિવસ સુધી સીસીટીવી ફૂટેજનો અભ્યાસ અંતે ફૂટેજમાં કાળા કલરની મોટરસાયકલમાં શંકાસ્પદ ઈસમ પસાર થતા દેખાય, જેથી આ શંકાસ્પદ ઈસમ સુધી પહોંચવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અંગત અને ભરોસાના બાતમીદારો વાહન તથા શંકાસ્પદ ઈસમોને હુલિયો અને વર્ણન બતાવી શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ ભરૂચ શહેરમાં અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરતી હતી। તે દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે શ્રી હરિ સોસાયટીમાં થયેલા ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે તેવા જ મોટરસાયકલ ઉપર એક હેલ્મેટ પહેરેલ શંકાસ્પદ ઈસમ હાલ અહીંયા પસાર થયો છે, જે મોટરસાયકલના આધારે GJ23Z3700 ને સાથે રોકીને તેની બેગમાં તપાસ કરતા ડિસમિસ, પેચિયા, પકડ, હેકર્સ, બ્લેડ સહિત વિવિધ સાધનો અને કિંમતી સોના ચાંદીના દાગીનાઓ તેમજ રોકડા નાણાં મળી આવતા તેને આ બાબતે પકડાયેલા ઈસમની પ્રાથમિક પૂછપરછ કરતા શંકાસ્પદ કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ નહીં, જેથી તેની ઉપર પ્રબળ શંકા જતા તેની ઝીણવટભરી યુક્ત તપાસ હાથ ધરી હતી અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેને કેફિયત રજૂ કરી હતી કે તેઓ ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી। અગાઉ મોટરસાયકલ લઈને ચોરી કરવા આવેલા અને ભરૂચ શ્રવણ ચોકડી નજીક સોસાયટીના બંધ મકાન જોતા પ્રથમ ત્યાં ચોરી કરેલ તેમાં કંઈક મુદ્દામાલ ન મળતા ભરૂચ શહેરમાં ગયેલા અને જાડેશ્વર રોડ પર ચામુંડા માતાજીના મંદિર પાછળ આવેલા એક સોસાયટીમાં આટાફેરા મારતા 2 મકાન બંધ જણાય, જેથી મકાનના પાછળના ભાગેથી પ્રવેશ કરી મકાનની બારીની ગ્રીલ દરવાજો તોડી ચોરી કરેલ, જેમાંથી સોના ચાંદીની 150 તથા રોકડા રૂપિયા મળેલ। આ ઉપરાંત ગઈ દિવાળીના તહેવારોમાં પણ ભરૂચમાં આવેલા જ્યોતિનગરથી અંદર એક સ્કૂલ નજીક આવેલા સોસાયટીના એક મકાનમાં ચોરી કરેલ, જેમાંથી સોના ચાંદીના 150 તથા રોકડા રૂપિયા મળી અંદાજિત લાખો રૂપિયાની ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં સોના ચાંદીના દાગીના કુલ નેટ વજન 118.220 ગ્રામ તથા કુલ કિંમત રૂપિયા 6,06,975 ના ચાંદી તથા અલગ અલગ દાગીના જેનું નેટ વજન સહિત કિંમત રૂપિયા 6,78,835 નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો। પકડાયેલા આરોપી જયેશ મોહન પટેલ રહેલ લક્કડપુરા, ગોપાલનગર, આણંદના અને અમરેલીના હોવાનું જાણવા મળ્યું છે। તેણે સંખ્યાબંધ જગ્યાએ ચોરીની કબૂલાત પણ કરી છે, તેમની પાસેથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આરોપી સામે ઐતિહાસિક ગુનાહિત ધરાવતો હોવાનું સામે આવ્યું છે। તેની સામે 11થી વધુ ગુના દાખલ હોવાની માહિતી સાંપડી રહી છે। ભરૂચ જિલ્લાના હાંસોડ ખાતે લાકડાના ભૂસામાં આગ તો જંબુસરના મકડાન નજીક ટ્રક સળગી ઉઠી હતી। ભરૂચ જિલ્લામાં ગત મોડી રાત્રિથી જ વહેલી સવાર સુધીમાં આગની ઘટનાઓમાં 2 બનાવો નોંધાયા છે, જેમાં સૌપ્રથમ હાંસોડ તાલુકાના અલવા ગામે
क्रीफोर कंपनी बहार बगास लाकड़ा भूसा में आग फाटी निकली थी और मोड़ी रात्र आग फाटी निकलता ग्रामजनों में नाशभाग मची जवा पाम्यो हतो। जो कि कोई जानहानि थवा पामी न हती, परंतु आगनी घटनाना पगले लाखों रूपया नुकसान थयुं होवाना अहेवालो मळी रह्या छे। आगनी घटनाना पगले फायर फाइटरो पण दौड़ता थया हता अने पाणीनो माळो चलावी आग पर काबू मेळवाना प्रयासो करता आखरे आग पर काबू मेळवी लेता लोकोए हांसकारो अनुभव्यो हतो। तो बीजी आगनी घटना पर भरूच जिल्लाना जंबूसर तालुकाना मंगळांत आमोद गाम वच्चे एक ट्रक में भीषण आग फाटी निकलती। ट्रक में भीषण आग लागता रस्ता पर राहदारीओ भेगा थई गया था अने ट्रक में लई जवायेला અને ટ્રકમાં લઈ જવાતો તમામ લાકડાના ખોરનો સામાન બળીને ખાક થઈ ગયો હતો અને આગની ઘટનાના પગલે સ્થાનિકોએ પણ ફાયર ફાઈટરને જાણ કરી હતી, જેના પગલે ફાયર ફાઈટર પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા। એક જ રાતમાં બે આગની ઘટનાના પગલે ભરૂચ જિલ્લામાં ફાયર ફાઈટર દોડતું થયું હતું। ભાસ્કર એકેડેમી જોલવાના બાળકો દ્વારા માતૃપિતૃ પૂજન કરાયું હતું। ભૂલો ભલે બીજું બધું, માં બાપ ને ભૂલશો નહીં, આ ગણિત છે ઉપકાર, એના એ કદી વિસરશો નહીં। અર્થાત બાળકોનું સર્જનમાં દ્વારા થાય છે અને બાળકોનો પહેલો ગુરુ પણ એની માતા જ અને તેના પિતા જ હોય છે, કારણ કે માતા જ બાળકને બોલતા, ચાલતા, રમતા, લખતા, વાંચતા, જમતા અને જીવન જીવતા શીખવે છે। માટે કહ્યું છે ને કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે અને માતાની જેમ જ દુનિયામાં બાળકની સાર સંભાળ અને ઉછેર કોઈ કરી શકતું નથી। માટે જ કહ્યું છે કે મા તે મા અને બીજા બધા વગડાના વા, જનની જોડ સખી નહીં જડે રે લોલ, પિતા પણ બાળકોનું પાલન પોષણ કરીને બાળકને પગભર થવા મદદ કરે છે। બાળકને જીવનમાં દ્રઢ વિશ્વાસ અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા બાળકોને તેના પિતા પાસેથી જ મળે છે। દરેક માતા પિતા પોતાના બાળકોના જીવનમાં હંમેશા આગળ વધે તેના માટે સખત મહેનત અને પ્રયત્નો કરતા હોય છે। દરેક માતા પિતા પોતાના બાળકોના જીવનમાં આવતી તમામ તકલીફોને પોતાની ઉપર લઈ લે છે અને બાળકોના સારા ભવિષ્ય અંગે ઈચ્છે પણ છે। માતા પિતાનો પ્રેમ પવિત્ર અને નિસ્વાર્થ હોય છે। માતા પિતા બાળકોના સાચા અને સારા માર્ગદર્શક હોય છે। માટે જ બાળકોએ જિંદગીમાં પોતાના માતા પિતાનો ઉપકાર કદીએ ભૂલવો ન જોઈએ। પ્રેમનો પર્વ વેલેન્ટાઇન ડે લોકો મનાવવામાં મગ્ન હોય છે, ત્યારે સાચો પ્રેમ તો માતા પિતાનો હોય છે, જેના કારણે આખરે સંતાનોએ પણ પોતાના માતા પિતાની વિશેષ પૂજાઓ કરી માતૃપિતૃ પ્રેમ વ્યક્ત કર્યો હતો। ઉજવવામાં આવ્યો હતો તેમાં આપણા માતા પિતાએ આપણી ઉપર ઉછેર કરી આપણા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે। આપણે આપણા માતા પિતાનું રૂખ કદી છૂપી શકતા નથી। આપણે આપણા માતા પિતાને કદી ભૂલવા ન જોઈએ। આપણે આપણા માતા પિતાને પૂજન કરવું જોઈએ। આપણે આપણા માતા પિતાને આપણે દેવ સમાન ગણાવવામાં આવે છે। આજે અમારી શાળામાં માતૃપિતૃ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં અમે અમારી શાળામાં અમારા માતા પિતા અને અમારા માતા પિતાને બોલાવી તેમની પૂજા, તેમની કંકુ અને કંકુ ચોખા અને ફૂલો વડે તેમની પૂજા કરી હતી, જેમાં અમે ત્યારબાદ અમે પ્રદક્ષિણા કરીને તેમની આરતી ઉતારી અને તેમને પગે લાગી તેમના આશીર્વાદ લીધા હતા। ભાસ્કર એકેડેમી સ્કૂલ મેં માતૃપિતૃ દિવસ ઉત્સવ મનાયા ગયા, યાને કે પૂજન મનાયા ગયા। ઉસમેં હમે સભી પેરેન્ટ્સ કો બુલાયા થા, હમારે બચ્ચોને હમારી પૂજા કી, આરતી કી, કુંકુ લગા કે આરતી કી, ઓર બહુત હી મતલબ ઉનકો સંસ્કૃતિ, ઉનકે મન મેં હમારે સભી કે મન મેં હમારી સંસ્કૃતિ કો જતન કરકે રખા ગયા। આજ કા દિન યે બહુત હી યાદગાર રહેગા। શું નવું ઘર વસાવવાનું ઈચ્છો છો? તો આવો શુભમ હિલ્સમાં, જ્યાં બંગલોઝ, શોપ અને ફ્લેટ સાથે અનેક જીવન જરૂરિયાતની સામગ્રી મળી રહેશે ઘર આંગણે જ। શુભમ હિલ્સમાં તમારી ખુશીઓમાં એક નવી ખુશીનો સમાવેશ કરે છે। શુભમ હિલ્સમાં તમારી તમામ ઈચ્છાઓ યુક્ત અને જીવનભર આનંદનું વચન આપે છે। અનંત આરામ, અવિરત શાંતિનો અનુભવ એટલે શુભમ હિલ્સ। સુંદર પ્રોજેક્ટ સાથે તમારા ભવિષ્યના વૈભવી ઘરનું તમારું સ્વપ્ન પૂર્ણ કરો। શુભમ હિલ્સમાં હોસ્પિટલ, મેડિકલ, જ્વેલરી, સ્ટેશનરી, પિઝા કોર્નર, બેંક, જીમ, કોફી શોપ, પ્રોવિઝન સ્ટોર અને ઓફિસો પણ ઉપલબ્ધ। શુભમ હિલ્સમાં અનેક સુવિધાઓ જેવી કે આકર્ષક એન્ટ્રી ગેટ, સીસીટીવી કેમેરા, સિનિયર સિટીઝન સ્ટીંગ એરિયા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી કેબિન, સુંદર ગાર્ડન, આરસીસી રોડ અને હા, બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયો તો ખરો જ। બાંધકામ સુવિધાઓ આરસીસી ફ્લોરિંગ, કિચન, બાથરૂમ, ટોયલેટ, કલર, બારી, દરવાજા, પબ્લિક ઇલેક્ટ્રિફિકેશન, લિફ્ટ અને જનરેટર સાથે પાણીની સુવિધાઓ તો ખરી જ, તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત કરો શુભમ હિલ્સની,
स्थल तबरा रोड भरूच। बुकिंग संपर्क नंबर 87585-9742 72288-66934। भुलाई नहीं शुभम हिल्स। એકલ વ્યક્તિએ 6 લાખ રૂપિયાની ચોરીને અંજામ આપ્યો હોવાનો વિસ્ફોટ, અનેક મકાનોને નિશાન બનાવ્યા હોવાની કબૂલાત। ભરૂચ જિલ્લામાં આગની વરજા। ભરૂચ જિલ્લાના હાસોડ ખાતે લાકડાના ભૂસામાં આગ, જંબુસરના મંગળા નજીક ટ્રક સળગ્યું હતી। ભરૂચ શહેરના સતત વાહનોથી ધમધમતા વિસ્તારેલા સ્ટેશન રોડ પર ઇન્દિરાનગર ઝુંપડપટ્ટીમાં આગ, મકાનમાં આગ લાગતા ફાયર ફાઈટર દોડતો। શ્રમિકોની સારવારથી જિલ્લામાં 4 ધન્વંતરી આરોગ્ય રથનું પ્રારંભ। ભરૂચ જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી આપી રથનું પ્રારંભ કરાવ્યો। તો આ હતા ત્યાર સુધીના સમાચાર, નવા સમાચાર સાથે ફરી મળીશું। નમસ્કાર। ભરૂચ જિલ્લાના દર્શક મિત્રોમાં ન્યૂઝ ક્ષેત્રે અગ્રેસર એવી એસએમપી ન્યૂઝ ભરૂચ હવે સોશિયલ મીડિયા સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા થકી પણ કાર્યરત બની છે, જે એસએમપી ન્યૂઝના દર્શક મિત્રો પૂર્વપટ્ટી વિસ્તારના પરિવર્તન ચેનલના કેબલ કનેક્શનમાં ચેનલ નંબર 981 ઉપર સાંજે 8 વાગે નિહાળી શકો છો। આપના વિસ્તારની કોઈ પણ સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવા હર હંમેશા એસએમપી ન્યૂઝ અગ્રેસર રહેશે।